ચાલો. હા, વિજય બારૈયાજી સુરતથી, જલ્પા મકવાનાજી સુરેન્દ્રનગરથી, નીલ નકુમજી જામનગરથી, શ્રુતિ ચાવડાજી છોટાઉદેપુરથી, રશ્મિ દેસાઈજી બરોડાથી, અમરીશ પટેલજી તારાપુરથી, મિતુલ ભટ્ટજી મહેસાણાથી, કરન્ટલી ઇન યુગાન્ડા, ઈસ્ટ આફ્રિકા. ઓહો મિતુલજી, વેલકમ ફ્રોમ ઈસ્ટ આફ્રિકા. લલિત કુમાર વેદ પ્રભુ રાજકોટથી, દંડવત પ્રણામ પ્રભુ. મોહિની પટેલજી કતાર દોહાથી, વેલકમ મોહિનીજી. અતેન્દ્ર રાખોલિયાજી સુરતથી, મનસ્વી રવેશિયાજી મોરબીથી, દિવ્યાંગ ગોસ્વામીજી આણંદથી, દિવ્યાંગ ગોસ્વામીજી અને અલ્પેશ ગોસ્વામીજી, ઓકે. ધનવી રવેશિયાજી મોરબીથી, શૈલી છાયાજી ભુજ કચ્છથી, ઓકે. અને રાગિની પાઠકજી, તમે તો ગામનું નામ નથી લખ્યું, તમે તમારો ઈમેલ આઈડી લખ્યું છે. વેલુબા વાઘેલા અમદાવાદથી, સુરભીજી જામનગરથી, જયદેવ ડાબીજી બોરસદથી, ઓકે. રાગિની પાઠકજી અમદાવાદથી, ફાઇન, ધન્યવાદ. સો આપ સર્વનું સ્વાગત છે અને આ કોર્સ વિશે ટૂંકમાં જાણીશું આપણે. ઓકે, વોટ ઇઝ ધ કોર્સ અબાઉટ એન્ડ એનું આપણે કેવી રીતે મેક્સિમમ બેનિફિટ લઈ શકીએ એ જાણવા માટે એક ઓરિએન્ટેશન છે, વેરી શોર્ટ ઓરિએન્ટેશન. આપણે પહેલા એ ઓરિએન્ટેશન જોઈ લઈએ અને પછી આપણે અધ્યાય પર જાશું. તો ઓરિએન્ટેશન એટલે શું છે કે કેવી આ જે કોર્સ છે એ કેવી રીતે ડિઝાઇન કરેલો છે અને એમાં શું શું એક્સપેક્ટેશન છે, કેવી રીતે આપણે આ કોર્સને મેક્સિમમ કે આપણા પોતાના ફાયદા માટે અને બીજા જે સાથે જે જોઈન થયા હોય પાર્ટિસિપન્ટ એમના માટે પણ. સો બંનેના બેનિફિટમાં કેવી રીતે આપણે એને ઉપયોગ કરી શકીએ તે આપણે જોશું. સો ઓરિએન્ટેશન ડે, જનરલી we had to have day differently, એક સેપરેટ ડે રાખવામાં આવતો હતો, પણ હવે વી આર કમ્બાઇનિંગ વિથ ધ ડે 1. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે અમરીશ પ્રભુ? જી પ્રભુજી, દેખાય છે. ધન્યવાદ. તો આ કોર્સમાં જે કંઈ પણ આપણે શીખશું, જાણશું એ ભગવદ્ ગીતા યથારૂપ જે છે, આ જે તમને પુસ્તક દેખાય છે ભગવદ્ ગીતા યથારૂપ, એના આધારે શીખવામાં આવશે. તો આ પુસ્તક કોણે લખ્યું છે, જેમનો ફોટો છે એમનું નામ છે કૃષ્ણ કૃપામૂર્તિ અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. એ ઇસ્કોનના સંસ્થાપકાચાર્ય છે. ઇસ્કોન શું છે તો આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, એને સ્થાપવા વાળા છે અને એમને આ ભગવદ્ ગીતા યથારૂપ લખી. આ ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ વિશ્વમાં સૌથી વધારે ડિસ્ટ્રીબ્યુટ થયેલી અને થઈ રહેલી ભગવદ્ ગીતા છે, સૌથી વધારે મેક્સિમમ. અને વિશ્વની અનેક યુનિવર્સિટીઓમાં એ આ ભગવદ્ ગીતા છે એ સિલેબસ તરીકે ઉપયોગ થાય છે. એટલે સ્પિરિચ્યુઆલિટી ના સબ્જેક્ટમાં ધીસ ઇઝ અ સિલેબસ, એટલે બહુ જ પ્રચલિત છે અને અત્યંત મહત્વની છે આ ભગવદ્ ગીતા. શીલા પ્રભુપાદ કોણ હતા? તો શીલા પ્રભુપાદ જે છે એ ભગવાનના અનન્ય ભક્ત હતા. માત્ર 5 વર્ષની વયે, અહીંયા આગળ ડાબી બાજુમાં ઉપર જે ચિત્ર દેખાય છે તમને, 5 વર્ષની વયે એમણે એમના પિતાને કીધું કે મારે રથયાત્રા કાઢવી છે. અને એમના પિતા પણ ગૌરમોહન ડે, એ પણ બહુ જ ઉદાત્ત વ્યક્તિત્વ વાળા મહાન ભક્ત હતા અને એમને બહુ સરસ એમને રથ બનાવી આપ્યો અને આખા મોહલ્લાના શેરીના છોકરાઓએ ભેગા થઈ અદ્ભુત રથયાત્રા કાઢી. અને તમે જુઓ, બાળપણમાં જે બી વાઈએ છીએ આપણે, મોટા જતા એમાંથી બહુ મોટું મહાન વૃક્ષ પ્રગટે છે, આપણને ખબર છે, રાઈટ? તો એ જ પ્રભુપાદે પછી વિશ્વમાં જ્યારે મોટા થઈને અમેરિકા ગયા અને ત્યાંથી સમગ્ર વિશ્વમાં ભગવદ્ ગીતાનો પ્રચાર કરવા માટે ફરી વળ્યા. તો વિશ્વના મોટા બધા જ શહેરોમાં આજે રથયાત્રા નીકળે છે, એનો શ્રેય શીલા પ્રભુપાદને જાય છે. એમણે બધી જ જગ્યાએ, ભારતની બહાર પણ લગભગ બધા જ દેશોના બધા જ મુખ્ય શહેરોમાં રથયાત્રા નીકાળવા માટે એમના શિષ્યોને પ્રેરણા આપી. તો બાળપણથી જે ભક્ત હતા એ લગભગ 26 વર્ષની વયે 1922માં, 1896માં એમનો જન્મ હતો. 1922માં એ પોતાના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, જેમને લાયન ગુરુ કહેવામાં આવે છે, એમને મળે છે. અને જેવા મળે છે એવા જ એમના ગુરુ એમને કહે છે કે તમારા જેવા
જે ઇન્ટેલિજન્ટ યુથ જે છે, બુદ્ધિશાળી યુવાનો, એમને તો ભગવદ્ ગીતાનો પ્રચાર અંગ્રેજી ભાષામાં કરવો જોઈએ અને પાશ્ચાત્ય દેશોનો પણ એનો લાભ મળવો જોઈએ. તો આ રીતે એમને પ્રેરણા આપી અને ગુરુની પ્રેરણાને લઈને એમને પ્રયત્નો ઘણા બધા કર્યા, આરંભ્યા. ઝાંસીમાં એમણે ડેવોટી ઓફ લીગની સ્થાપના કરી અને ત્યાર પછી ઓકે કિડ્સ ગ્રુપની લિંક જે છે અમરીશ પટેલ પ્રભુ મૂકી છે. ઓકે કિડ્સ માટે ચાલુ થઈ ગયું છે લોકોનું. કિડ્સ ની અંદર આ લિંક પરથી જોઈન થઈ શકાશે. થઈ શકાશે ને? તો હા, થવાય જ છે અને હું ઓલરેડી બીજા મોબાઈલ થી થયેલો છું એમાં લોગિન. અચ્છા ઓકે. તો કિડ્સ બીજો એક ક્વેશ્ચન અંદર શુભમ માતાજી અરાઇઝ કર્યો છે કે આપણી લિંક થી કે યુથ બેચમાં જોઈન થવાય છે કલ્પના માતાજીમાં. ઓહો, તો ગ્રુપની લિંક તમે ફરીથી બીજી નાખો ને. ના, આપણી લિંક થી તો આપણામાં જોઈન થવાય જ છે. પણ મે બી કદાચ એમનાથી મિસ્ટેક થી પેલી યુથ વાળી બધી મલ્ટિપલ યુઝ લિંક યુઝ કરીએ છે હમણાં, એટલે એવું થયું છે. આટલું બધું એનીવે વિલ સી. ચેક કરી લઉં છું ફરી તો એમાં. હા, કિડ્સ જે છે એ એડલ્ટ્સમાં જોઈન થાય, એડલ્ટ્સ છે યુથમાં જોઈન થાય. ધીસ ઇઝ સમથિંગ વી નીડ ટુ રિયલી કરેક્ટ ઇટ પ્રભુ. હે ને? જોઈ લો ને, આને જરા તમે જુઓ ને. હા પ્રભુ, ચેક કરી લો. યસ. તો શ્રીલા પ્રભુપાદ જે છે એ લીગ ઓફ ડિવોટીની સ્થાપના કરે છે ઝાંસીમાં અને પ્રિન્ટિંગ પ્રેસ મીન્સ કે જ્યારે એ 100% ડેડિકેટેડ કૃષ્ણ કોન્શિયસ જીવન જીવવાની શરૂઆત કરે છે ત્યારે પોતાના મેગેઝિનની શરૂઆત કરે છે અને એના માટે પોતે જાતે એનું પ્રિન્ટિંગ કરાવીને જાતે એનું ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે. કારણ કે એમને જે આ જ્ઞાન છે એને વહેંચવાની ખૂબ તાલાવેલી હતી અને એના માટે એમને ખૂબ જ પ્રયત્નો કર્યા છે અને લગભગ 70 વર્ષની વયે એ અમેરિકા જવાનું નક્કી કરે છે એમના ગુરુ મહારાજના આદેશ પ્રમાણે. અને એ વખતે એમની પાસે માત્ર 40 રૂપિયા હોય છે. એટલા માટે એમને જવામાં પણ બહુ તકલીફ હોય છે. કાર્ગો શિપમાં બેસીને, કાર્ગો શિપ એટલે માલવાહક જહાજ, એમાં બેસીને અમેરિકા જાય છે. રસ્તામાં 2 વાર એટેક આવે છે, પણ છતાંય ભગવાનને કહે છે કે જો તમારી ઈચ્છા હોય કે હું તમારા કાર્યમાં જેને કહેવાય કે એક નિમિત્ત માત્ર બનું તો તમે મને જીવતો રાખી શકો છો. અને પછી અમેરિકા જાય છે. 2 વર્ષ સુધી સતત પ્રયત્નો કરે છે. કોઈ પણ સફળતા જેને કહેવાય કે બહુ મળતી નથી, પણ ધીમે ધીમે લોકો આવતા જાય છે. એ ટોમ્કિન્સન પાર્ક કરીને એક ગાર્ડન છે, એમાં જઈને કીર્તન કરતા એકલા. અને ધીરે એ વખતે ત્યાં હિપ્પી મુવમેન્ટ ચાલતું હોય છે. તો ઘણા બધા યુવાનો જે છે એમની સાથે જોડાય છે અને એમના આ જે ભગવદ્ ગીતાના જ્ઞાન આપવાના કારણે એ લોકો એકદમ જેને કહેવાય ને કે આપણી સનાતન સંસ્કૃતિ પ્રમાણેનું જીવન ગ્રહણ કરે છે અને જેને કહેવાય કે એકદમ પવિત્ર જીવન જીવીને ભગવદ્ ગીતાના આદેશ પ્રમાણે એ લોકો આદર્શ સ્થાપે છે. તો પ્રભુપાદ વિશ્વના બધા જ દેશોમાં પરિભ્રમણ કરે છે. 14 વખત પૃથ્વીની પ્રદક્ષિણા કરે એમ કહી શકાય. બહુ જ શરીર પણ દાખલા તરીકે 70 વર્ષની ઉંમરે વ્યક્તિ બહાર જતા પણ 2 વખત વિચારે, જ્યારે પ્રભુપાદ 14 વખત પૃથ્વીની પ્રદક્ષિણા કરે છે. બેક ટુ ગોડહેડ નામનું એક મેગેઝિન એમનું જે શરૂ થયું હોય છે, અત્યારે પણ ચાલે છે. બેક ટુ ગોડહેડ. બેક ટુ ગોડહેડ નો મતલબ શું થાય? હરે કૃષ્ણ. 1 2 3 4 5. What is the meaning of back to Godhead? કેમ? ચાલો, દિવ્યાંગ ગોસ્વામીજી. ભગવાન પાસે પાછા જવાનું. હા, ભગવત ધામમાં જવાનું, પરમધામમાં જવાનું. તો એ નામ, એમનું મેગેઝિનનું નામ જ એ છે, બેક ટુ ગોડહેડ. અને એમને અનેક પુસ્તકો આપ્યા જતા પહેલા, અદ્ભુત પુસ્તકો આપીને ગયા. એમને કોઈએ રિપોર્ટરે પૂછ્યું કે પ્રભુપાદ તમે આ 108 ટેમ્પલ, એ વખતે એમને 108 મંદિરો આખા વિશ્વમાં સ્થાપી દીધા હતા કૃષ્ણજીના, તો કે તમે મૃત્યુ પામશો પછી શું થશે? પ્રભુપાદ કહે આઈ એમ નોટ ગોઈંગ ટુ ડાય. એટલે કે શું વાત કરો છો, તમે મરવાના નથી? યસ, આઈ એમ ગોઈંગ ટુ લીવ બાય માય બુક્સ. એટલે આ બુક્સ જે છે એમને આપેલી આપણને
ધરોહર છે ને એમાંની જે મુખ્ય બુક છે આપણી એ ભગવદ્ ગીતા યથારૂપ છે. આ કોર્સ જ્યાંથી ચાલી રહ્યો છે ઇસ્કોન નંતુર મંગલુરુ ના ડીટી છે શ્રી શ્રી રાધા ગોવિંદ. આપણે એમના ચરણોમાં પ્રણામ કરીને આશીર્વાદ લઈએ કે આપણે આ કોર્સને સફળતાપૂર્વક અને ખૂબ જ જેને કહેવાય કે ધૈર્યપૂર્વક અને ઉત્સાહપૂર્વક આપણે પૂરો કરીએ. અને જે રીતે કરશું એક એક ચેપ્ટરમાં આગળ જશું એમાં આપણને એક અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત થતું જશે. લેટ અસ મૂવ ફોરવર્ડ. તો ઇસ્કોનના ઘણા બધા મંદિરો છે વિશ્વમાં. આ જે છે વેસ્ટ વર્જિનિયા યુએસએમાં પ્રભુપાદ પેલેસ ઓફ ગોલ્ડ કરીને ટેમ્પલ છે. ભક્તિ વેદાંત મેનોર વોટફોર્ડ યુકે માં મંદિર છે. યુક્રેનમાં ઇસ્કોનના જે ફેસ્ટિવલ્સ થાય છે એમાં હોલ નાના પડે છે. ત્યાં આગળ સમિયાણા બાંધવા પડે મોટા. અને તમે જોઈ શકો છો કે જે પુરુષો છે ધોતી કુર્તા એટલે કે પરંપરાગત સનાતન સંસ્કૃતિના પોશાકમાં અને સ્ત્રીઓ જે છે જે સાડી પહેરીને રાઈટ એ રીતે આમાં ભાગ લે છે અને અદ્ભુત કૃષ્ણ ભક્તિમાં પરોવાય છે. ડર્બન સાઉથ આફ્રિકા. હા, ઈસ્ટ આફ્રિકાથી આપણી સાથે છે. કોણ છે? આઈ જસ્ટ મિસ ધ નેમ. હરે કૃષ્ણ. સો મિતુલ ભટ્ટ. હરે કૃષ્ણ. હા, મિતુલ ભટ્ટ. ઓકે, વેલકમ. સો બહુ સુંદર મંદિર છે સાઉથ આફ્રિકાનું. અને ઇસ્કોનનું હેડક્વાર્ટર જે છે એ માયાપુરમાં છે, વેસ્ટ બેંગાલમાં આવેલું છે. અદ્ભુત વિશ્વનું સૌથી મોટું ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ. અને લગભગ અત્યારે પૂરું થવા આવ્યું છે એનું કન્સ્ટ્રક્શન. તો આ જે ઇસ્કોનનું હેડક્વાર્ટર છે. પ્રભુપાદ જે છે એ સમગ્ર વિશ્વની પરિક્રમા કરતા હોય છે. આપણે એમના ચરણોમાં પ્રણામ કરીએ. આ મંદિર જે છે જ્યાંથી આ કોર્સ ચાલી રહ્યો છે છેલ્લા 2.5 વર્ષથી એ શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર, કોકોનટ ગાર્ડન રોડ, ટોલગેટ કદરી, મેંગ્લોર, કર્ણાટકામાં છે. ટેમ્પલ પ્રેસિડેન્ટ છે એમનું નામ હિઝ ગ્રેસ નામ નિષ્ઠા દાસ છે. એ આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે. અને તમે તમારામાંથી કોઈ ત્યાં જાય તો ચોક્કસ તમે ત્યાં આગળ અદ્ભુત દર્શનનો અને ત્યાં આગળ સેવાનો લાભ લઈ શકો છો. તો ભગવદ્ ગીતા શું છે? તો ભગવદ્ ગીતા એ એવું આપણું શાસ્ત્ર છે, પુસ્તક છે કે જેમાં આપણી બધી સમસ્યાઓના જવાબો એમાં છે. એને આધ્યાત્મિક શબ્દકોશ કહેવામાં આવે છે, સ્પિરિચ્યુઅલ ડિક્શનરી. અને મહાત્મા ગાંધી એવું કહેતા કે મારા માટે ઇટ્સ અ બુક ઓફ ઇન્સ્પિરેશન. મને પ્રેરણા આપતું આ પુસ્તક છે. મહાત્મા ગાંધી કહે છે કે જે આ ભગવદ્ ગીતા વાંચે છે એમને દર વખતે જેટલી વાર ભગવદ્ ગીતા વાંચે, સાંભળે, મનન કરે, ચિંતન કરે, એમને એક નવો જ આનંદ અને નવો જ એમાંથી અર્થ અથવા તો ગાઈડન્સ પ્રાપ્ત થાય છે. અહીંયા આગળ નીચે જે છે કોણ છે સાયન્ટિસ્ટ? કોઈને ખબર છે? આ ફોટો જોઈને કહી શકે? પ્રભુજી, આલ્બર્ટ આઇન્સ્ટાઈન. આલ્બર્ટ આઇન્સ્ટાઈન. થેન્ક યુ દિવ્યાંગ પ્રભુ. તો એ કહે છે કે જ્યારે હું ભગવદ્ ગીતા વાંચું છું અને એના વિશે હું મનન કરું છું ત્યારે મને ભગવાને આ વિશ્વ, આ બ્રહ્માંડ કેવી રીતે બનાવ્યું છે અને એની મને ઝલક મળતા મારું હૃદય જે છે અહોભાવથી ભરાઈ જાય છે. ઓવરહેલ્મિંગ એક્સપ્રેશન કહેવાય ને, અહોભાવથી ભરાઈ જાય છે કે આ બધું જ આપણે જે કરીએ છીએ તો એકદમ ચીચરું લાગે. આપણને એમ લાગે કે સાયન્સે આટલું બધું ડેવલપ કર્યું, પણ સાયન્ટિસ્ટ, મોટા સાયન્ટિસ્ટ પોતે કહે છે કે સાયન્સનું જે વિકાસ છે મને ચીચરો લાગે છે. ભગવાને એટલું જબરદસ્ત ક્રિએશન બનાવ્યું છે. તો શું કામ આપણે ભગવદ્ ગીતા યથારૂપથી જ કરીએ છીએ? કારણ કે ભગવદ્ ગીતાનો સંદેશ જે છે આપણે પરંપરાથી એને જોવો જોઈએ, જેને કહેવાય અનબ્રોકન ચેન ઓફ ડિસિપ્લિન સક્સેસર. એટલે કે આખી જે સાંકળ હોય, જે મેસેજ આવે એકદમ જેને કહેવાય પ્યોર આવવો જોઈએ. જેવી રીતે ફેક્ટરી આઉટલેટ્સ હોય તો તમે ત્યાં આગળ કાંઈ વસ્તુ લેવા જાઓ તો તમને ખબર હોય કે આ ઓથેન્ટિક આવવાની છે, રાઈટ? તો એવી રીતે આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ જેવા તેવા જગ્યાએથી લેવી જોઈએ નહીં. ખરેખર એવી શૃંખલા હોય કે જે શ્રી કૃષ્ણ સુધી પહોંચે, એવી શૃંખલા હોય ત્યારે આ કાર્ય જે છે આપણને જે જ્ઞાન મળે એ એકદમ ઓથેન્ટિક મળતું હોય છે. ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તો ગીતા જે છે એ વિશાળ પુસ્તક છે. એમાં એનો જે આપણે વિધિસર અભ્યાસ કરીએ, સિસ્ટમેટિક સ્ટડી, તો 1 વર્ષ લાગી શકે છે. એટલે 18 દિવસમાં
100% એમાં જેને કહેવાય કે આપણે માસ્ટર બની જઈએ એવું શક્ય નથી, પણ 18 દિવસમાં અમે એ કાળજી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ કે એમાં જે મુખ્ય વિચારધારા છે, ભગવાન કહે છે, એ વિચારધારાને આપણે એડ્રેસ કરી શકીએ અને તમને વધારે ઊંડાણ ભર્યા અભ્યાસ માટે પ્રેરણા મળે એવો પ્રયત્ન કરી શકીએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ને. તમને ઇન્ટરેસ્ટ જાગૃત થાય કે હા હજી વધારે જાણવું છે. અને લેવલ 1 પછી આ લેવલ 1 કહેવાય છે, પછી લેવલ 2 આવે છે, પછી લેવલ 3 આવે છે, લેવલ 4 આવે છે, રાઈટ? તો એ રીતે અનેક લેવલ્સ છે ને બધા જ લેવલ્સ ફ્રી ઓફ કોસ્ટ છે. એટલે એકવાર તમે અહીંયા આગળ જેને કહેવાય કે સ્ટડી કરો, તમને વધારે રસ જાગે તો તમે બહુ જ ઊંડી ડૂબકી લગાવી શકો છો. રોજે 1 કલાકનો ક્લાસ રહેશે, રોજે એક ચેપ્ટર લેવામાં આવશે અને દરેક ચેપ્ટરના જે મુખ્ય મુદ્દાઓ હોય એને કવર કરવામાં આવશે અને વર્ગ પછી પ્રશ્ન જવાબનું સેશન રાખવામાં આવશે અને તમે લર્ન ડેશ પ્લેટફોર્મ પર ડેલી ક્વિઝ એટેન્ડ કરી અને છેવટે સર્ટિફિકેટ લઈ શકો છો. તો કયા 4 લેવલ છે તો આ રીતે અહીંયા આગળ બતાવેલા છે. તમને આગળ વધારે ડિટેલમાં મે બી અરાઉન્ડ 15 ચેપ્ટર જે છે એ તમને આના વિશે સમજાવશું. ફ્રી ઈ-બુક છે ભગવદ્ ગીતા યથારૂપ ઇંગ્લિશમાં એ અવેલેબલ છે, એ તમે યુઝ કરી શકો છો. અને લેવલ 1 નો જે સેટ આવે છે, બુક્સનો સેટ, તમારે જો ખરેખર જેને કહેવાય કે સિન્સિયર સ્ટડી કરવો હોય તો આ 4 પુસ્તક, બેઝિકલી આ 3 પુસ્તક જે છે એ રેકમેન્ડેડ છે. ભગવદ્ ગીતા યથારૂપ, પૂર્ણ પ્રશ્ન અને પૂર્ણ ઉત્તર, આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન, આ 3 પુસ્તકનો સેટ સાથે એક જપમાળા આવે છે, એ 600 રૂપિયામાં છે. તમે આ જે લિંક છે એના ઉપરથી ઓર્ડર કરી શકો છો. ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ ઉપરથી પણ ઓર્ડર કરી શકો છો. સેમ છે, ધીસ ઇઝ વન એન્ડ સેમ. વોટ્સએપમાં આપણે હંમેશા રિસ્પેક્ટફુલ રહેવું જોઈએ અને જેમાં દરેકની પ્રાઇવસી હોય એને મહત્વ આપવું જોઈએ. એટલે આપણા પોતાના કોઈ મેસેજ વોટ્સએપના પાર્ટિસિપન્ટ્સને કરવા નહીં, એ તમને ખાસ અપીલ છે. અને બીજા કોઈની સાથે તમે ઇન્ટરેક્ટ નહીં કરવું. એડમિનિસ્ટ્રેટર જે છે, ઇન્સ્ટ્રક્ટર જે છે, એમની સાથે તમે ઇન્ટરેક્ટ કરી શકો છો. અને જે કોઈ પણ વ્યક્તિ એમાં આ રીતે મેસેજીસ કરશે, અનસોલિસિટેડ મેસેજીસ, તો એને એના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ઓકે ટીચર્સ, મારું મેં તમને ઇન્ટ્રોડક્શન આપ્યું છે. અમરીશ પ્રભુ, તમારું ઇન્ટ્રોડક્શન આપશો? 1 2 3 4 5. અમરીશ પ્રભુ જે છે, અમરીશ પટેલ, એ અમારા એડમિન છે અને કોહોસ્ટ છે. એ ઘણા લાંબા સમયથી અમારી સાથે સંકળાયેલા છે અને બહુ અદ્ભુત સેવા આપે છે 24/7. તો તમે એમનો સપોર્ટ અને સાથ લઈ શકો છો. યસ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, મે બી કદાચ અત્યારે લિંકના પ્રોબ્લેમ થાય એટલે ફોન આવે છે બેકગ્રાઉન્ડમાં. હા, લિંક તો બધી ઓકે પ્રોપર વર્ક કરે છે. જે શોર્ટ લિંક મેં આપી છે 3 ક્લાસમાં જોઈન થઈ ચૂક્યો છું, એટલે એમાં કોઈ ઇસ્યુ નથી. પણ મે બી કદાચ જે મોટી લિંક છે એ કોમન થતી હશે એટલે લોકો પ્રોબ્લેમ થાય છે. લિંક એટલે આમાં આપણે ઓરમાં લખ્યું હોય છે, પેલા શોર્ટ લિંક હોય છે એક તમારી https:// કરીને GUJ8PM- કરીને 1 છે, એનાથી જોઈન થાય તો બધા પ્રોપરલી જોઈન થાય છે. એના પછી ઓર કરીને મોટું લાંબુ ડિસ્ક્રિપ્શન આપેલું હોય છે. હા, પણ એ તો આપણે દર વખતે એનું એ જ હોવું જોઈએ ને, એમાં તો કઈ ચેન્જ તો થયો નથી. આ પ્રભુજી લાંબુ ડિસ્ક્રિપ્શન છે ને, એમાં યુથમાં જોઈન થવાય છે. મારે 3 વખત એવું થયું. હા, એટલે આવું ન થવું જોઈએ. સવારે પણ આવું જ થતું હતું પ્રભુજી. સવારે બી કલ્પના લિંકમાં 8 વાગ્યાની યુથ બેચમાં બેચ પ્રોબ્લેમ છે ને, હતો. એમાં આવી રીતનું થાય છે. યુથ બેચમાં જોઈન થવાય છે. This is લાંબી not ડિસ્ક્રિપ્શન right. વાળી છે ને એમાં. શોર્ટ લિંક થી બધાને થાય છે, એટલે મનદીપ પ્રભુએ કદાચ કોપી પેસ્ટમાં લોચો માર્યો હશે એમાં. હા, એટલે આ તો કરાવડાવી દઉં છું, પણ શોર્ટ લિંક બધાને જે મોકલી છે શોર્ટ લિંકમાં બધા આમાં જ જોઈન થશે. અને એ તો જે ભાગવતમ વાળી લિંકમાં પ્રભુજી થઈ જાય છે. એમાં કરીએ આપણે બધાને ખબર ન હોય ને, અને મીટિંગ આઈડી જે છે, મીટિંગ આઈડી પણ ગલત હોય, એટલે that is really incorrect. મને એવું લાગે છે કે this is a serious thing we have to look into. અત્યાર સુધી ક્યારે આ 30 બેચમાં આવું નથી થયું, એટલે we need to be yes. તો એની 3 વખત આજે 3 વખત હું યુથ બેચમાં જોઈન થઈ ગઈ. હા, એટલે હવે તમે ફાઇનલ મેસેજ ગ્રુપમાં નાખજો અને શોર્ટ લિંક જ મોકલું છું અત્યારે. યસ, અને હું પણ મનદીપ પ્રભુને વાત કરું છું. ધીસ ઇઝ
really serious and this needs to be corrected. ચાલો let us start. હરે કૃષ્ણ. ધન્યવાદ અમરીશ પ્રભુ અને વેલકમ ટુ ઓલ જયશ્રી સોનીજી, શોભા માતાજી, બધાનું સ્વાગત છે. સો આ બધા જ જે છે લલિત કુમાર વેદ પ્રભુ, દિવ્યાંગ પ્રભુ, અમરીશ પ્રભુ, શોભા માતાજી, જયશ્રી માતાજી, જે બધા જ જે છે અમારા પ્રીવિયસ પાર્ટિસિપન્ટ્સ છે. આરતી નેગાદી માતાજી, બેલા શાહજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અને તમે એમના મોં ઉપરના સ્મિતથી અને સબસિક્વન્ટ આપણે જે કંઈ પણ ડિસ્કશન થશે એનાથી તમે જાણી શકશો કે હાઉ મચ ઇમન્સ દે હેવ બેનિફિટેડ. લલિત કુમાર પ્રભુ, તમે કઈ એડ કરવા માંગશો કોર્સ વિશે? નહીં પ્રભુજી, બહુ મજા આવે છે ને છોડવાનું ક્યારેય મન નથી થતું. આજ 15મી વખત છે. 15મી એવું લાગતું હતું કે કાંઈ નથી સમજાતું, અને પછી મેં તમને મેસેજ પણ કરેલો કે કાંઈ સમજાતું નથી ને યાદ નથી રહેતું, પણ પછી એમ ચાલુ રહી છે જર્ની. આ 15મી બેચ એમનું કન્ટિન્યુએશનમાં છે અને બહુ જ આનંદ આવે છે પ્રભુજી. હરી બોલ. સો ઘણા બધા છે અહીંયા આગળ પાર્ટિસિપન્ટ્સ, અને રિયલી મને એવું લાગે છે કે આ આધ્યાત્મિક કુટુંબ છે અને ભગવદ ગીતા. પ્રભુજી, આમાંથી ઘણા એવા છે કે સવારે 8 વાગ્યામાં હોય છે, બપોરે 4 વાગ્યામાં હોય છે, રાત્રે હોય છે. સો સવારના 6 વાગ્યાથી અમારા ક્લાસ ચાલુ થાય છે ગુજરાતીમાં. 6 થી 7 ભગવદ ગીતા ક્લાસ, 7 થી 8 ભાગવતમ ક્લાસ, 8 થી 9 ફરીથી ભગવદ ગીતા ક્લાસ, બપોરે 4 વાગે ભગવદ ગીતા ક્લાસ, સાંજે 8 વાગે બાળકો માટે, યુવાનો માટે અને એડલ્ટ્સ માટે, બધા માટે ના ક્લાસ. તો આ રીતે બધા જ લાભ લે છે અને મને આશા છે કે આપ સર્વને પણ આ કોર્સ જે છે એટલો જ લાભદાયી અને ઇન્ટરેસ્ટિંગ થશે. સૌથી મહત્વનું છે ઇટ શુડ ક્રિએટ ઇન્ટરેસ્ટ. સો ચોક્કસ બનશે. તો આ હતા અમારા પાસ્ટ પાર્ટિસિપન્ટ્સ ના ફીડબેક. રાઈટ, ઘણા બધા છે, પણ લલિત કુમાર વેદ પ્રભુ. પ્રભુજી, એક નાનકડી વાત શેર કરું, આમ તો પર્સનલ છે. આરતી માતાજીની, હા, એની 2 ડોટર જે નાની આવે છે ને, 7 વર્ષની છે, એમાંની એક છોકરી 2 ગીતા ક્લાસ કરે છે ઇંગ્લિશમાં. એમાંની એક છોકરીએ વિલા જોઈ અને કે આપણે આવી વિલા હોવી જ જોઈએ, એમ રોવા માંડી. એટલે બીજી કે તે ગીતા કરી છે ને, કે તને ખબર નથી કે આ બધું ભૌતિક કહેવાય, કે આપણી પાસે જે હોય એમાંથી જ આપણે સુખી રહેવું જોઈએ. આજે આરતી માતાજી આજે શેર કર્યું અમારા ગ્રુપમાં. વાવ. 2 નાનકડી છોકરી 7 જ વર્ષ છે ને, અદ્ભુત આટલી અસર કરી છે એમ કે આપણી પાસે હોય એમાં સુખી રહેવાનું છે. આને કહેવાય ખરેખર પ્રેક્ટિકલ લાઈફમાં ભગવદ ગીતા જે છે એ ઉતરી છે અને કેટલી સરસ રીતે સહાય કરે છે. બહુ સરસ, મને આનંદ છે. આરતી માતાજી અમારા વોલેન્ટિયર અને બહુ જ ક્રિએટિવ છે. દર વખતે જે તમે વિડીયોઝ ફેસબુક ઉપર અને યુટ્યુબ પર જોતા હશો, ગ્રુપમાં પણ વિડીયોઝ નવા ક્રિએટિવ્સ બનાવે છે અને ઘણી બધી રીતે એકચ્યુઅલી આ કોર્સમાં બધા પાર્ટિસિપન્ટ્સ સેવા કરે છે. એઝ અ co-host, admin, as a teacher, as a video creator, as a website manager, as a translator. એ રીતે તમને બધાને પણ સ્વાગત છે જો તમે આમાં પ્રદાન કરી શકો તો. પણ ઝૂમ ક્લાસ કરતા કંઈક ધ્યાન રાખવું પડે. આ તો કઈ ડાયરેક્ટ ક્લાસ તો છે ને કે વર્ગમાં જઈને બેસી ગયા તો ટીચરને તમે સામે તમે એકબીજાને જોઈ શકો. તો ઝૂમ ક્લાસમાં તમે સૂતા ક્લાસ ભરવો નહીં, એને એટેન્ટિવલી ક્લાસ એટેન્ડ કરવો. અને ડ્રેસ જે છે તમે એપ્રોપ્રિએટ ડ્રેસ હોવો જોઈએ. રાઈટ, ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કંઈ પણ ક્વેરી હોય તો તમે અમરીશ પ્રભુનો પૂછી શકો છો. તમે ક્લાસમાં પણ હેન્ડ રેઝ કરી શકો છો. ઝૂમની જે ચેટ છે ચેટબોક્સમાં લખી શકો છો. અને 6 AM to 12 midnight સુધી આપણો ચેટ સપોર્ટ છે, એનું પણ તમે લાભ લઈ શકો છો. અને વેબસાઇટ છે, વેબસાઇટ ઉપર અથવા અલ્ટિમેટલી કશું કામ ના થાય તો મંદિરના પ્રમુખ છે, મને આશા છે તમારે વારો નહીં આવે પણ એમને પણ ઈમેલ કરી શકાય. એસ્કેલેશનની આખી પ્રોસિજર છે, હે ને. અને અમે અમારા ત્યાંથી કોઈ એવા જેને કહેવાય ડાયરેક્ટ એપ્રોચ થતા નથી. જેને કોઈ પણ કઈ સેવા કરવી હોય તો આ ડોનેશનની લિંક છે. કોર્સ ફ્રી ઓફ ચાર્જ છે, પણ એક બહુ બિનાઇન આ જે કહેવાય કે એડવેન્ચર છે કે જેમાં ઘણા બધા લોકોને લાભ મળે છે. એટલે આ કોર્સ માસ પ્રતિ માસ વિનામૂલ્યે ચાલતો રહે, એના માટે તમારે કંઈ કન્ટ્રીબ્યુટ કરવું હોય તો તમે કરી શકો છો. આ બધું સ્વૈચ્છિક છે, વોલેન્ટરી.
એક સરસ સુદામા સેવા ચાલે છે કે જેમાં ઘણા બધા લોકો જોડાયા છે. મહિને 500 રૂપીસથી ઓનવર્ડ્સ કોઈ પણ એમાઉન્ટ તમે કન્ટ્રીબ્યુટ કરી શકો છો ફોર 12 મંથ્સ. ઘણા બધા લોકો એ રીતે પણ એમાં કન્ટ્રીબ્યુટ કરે છે. હરે કૃષ્ણ. ભાવનાજી, તમારો બેકગ્રાઉન્ડ નોઇઝ ચાલુ હતો. ઓકે, કોઈ સ્પામ મેસેજીસ હોય તો અમને જાણ કરશો. આ મારા બેંક એકાઉન્ટની ડિટેલ્સ છે. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિરનું આ પેજ છે, અમારું વેબ પેજ, અને આ યુટ્યુબની ચેનલ છે. એમાં અત્યારે લગભગ આઈ થિંક 30,000થી વધારે સબસ્ક્રાઈબર્સ છે. તમને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેમાં બધા જ વિડીયોઝ મળી રહેશે. હજારો વિડીયોઝ છે અને નવા પોસ્ટ એમાં આવતા રહે છે. ફેસબુકનું પેજ તમે લાઈક કરી શકો છો, તો નવા એમાં અપડેટ્સ તમને મળશે. ડેલી ક્વિઝ માટેની આ લિંક છે, તો એ પણ તમને બધાને વિનંતી છે કે તમે એનો ઉપયોગ કરો. ઓકે, તો આ જે છે એ પ્રણામ મંત્ર છે. આપણે શ્રી ગુરુ પ્રણામ મંત્ર અને શિલા પ્રભુપાદ પ્રણામ મંત્ર લીધેલા છે, અને પંચતત્વ મંત્ર પણ લીધેલો છે. અને હવે આપણે એક સંકલ્પ લઈશું. તમે તમારી જગ્યાએ મ્યુટ રાખીને તમે મારી સાથે બોલી શકો છો. સંકલ્પ લેવાથી શક્તિ મળે છે. જે કોઈ પણ સંકલ્પ લે એને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે આ જે સંકલ્પ છે આધ્યાત્મિક સંકલ્પ છે. એ લેવાથી ઘણું બળ મળે છે અને તમે અદ્ભુત રીતે આ કોર્સનો લાભ લઈ શકો છો. ઓકે, અમરીશ પ્રભુ, તમે મારા પછી રિપીટ કરી શકો છો. હરે કૃષ્ણ. હું 18 દિવસના ભગવદ્ ગીતાના વર્ગ બધા જ વર્ગ હું ચોક્કસ એટેન્ડ કરીશ. હું આ સંકલ્પ શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે લઈ રહ્યો છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. ધન્યવાદ. હરે કૃષ્ણ. તો ક્વેશ્ચન આન્સર સેશન હશે અને તમે એના ઉપર તમે પૂછી શકો છો, અને અથવા ડાયરેક્ટ મેસેજીસ પણ કરી શકો છો એડમિનને. કોર્સ તો ફ્રી ઓફ કોર્સ છે, પણ મટીરિયલ લેવું હોય તો એનું આ લિંક છે, તમને ગ્રુપમાં મૂકવામાં આવશે. અને એમાં આ રીતે બુક્સ, જપમાળા, એની ગૌમુખી, સાક્ષી માળા એટલે કે જપ ગણવાની માળા, અને શ્રી શ્રી રાધા ગોવિંદનો ફોટો આવે છે 600 રૂપીસમાં. કોર્સ પૂરો થયા પછી તમને આવું સર્ટિફિકેટ મળે છે. બહુ જ જીવનમાં તમે ઘણા બધા ભૌતિક સર્ટિફિકેટ લીધા હશે, મટીરિયલ સર્ટિફિકેટ, આ આધ્યાત્મિક સર્ટિફિકેટ પણ તમે વસાવો એવી અમારી અપીલ છે. ઇસ્કોનનું સર્ટિફિકેટ છે, એટલે ઇટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ, અને મેન્ડેટરી નથી, પણ એને લેવાથી તમને આગળ વધવાની પણ તક મળે છે. ઓકે, એક્ઝામની ડિફિકલ્ટી કેટલી હશે ક્વિઝમાં? કોઈ ડિફિકલ્ટી નથી. તમને 80% માર્ક્સ જોઈએ, પણ તમે અનલિમિટેડ એટેમ્પ્ટ કરી શકો છો, રાઈટ? ઇન્ટરનેટ, ઝૂમ, ઓનલાઈન કોર્સમાં કંઈ ગાઈડન્સ જોઈતું હોય તો અમારા એડમિન ગાઈડન્સ આપી શકે છે. પહેલા ક્યારેય ભગવદ્ ગીતાનો કોર્સ નથી કર્યો, કશો વાંધો નહીં. આ કોર્સ જ એના માટે છે કે જેમને ક્યારેય ભગવદ્ ગીતા ના વાંચી હોય એમને પણ બહુ જ સરળતાથી સમજાઈ જાય એવા માટે છે. અને ખરેખર મારા માટે કામ કરશે. તમે વચ્ચેથી હું છોડી શકું છું? હા, તમે છોડી શકો છો, પણ અમને વિશ્વાસ છે કે તમને આમાં ખૂબ જ ગીતાનું અમૃત મળશે, અને એ કારણે ભગવાનના આશીર્વાદથી તમે જીવનને પરિવર્તન કરવાનું આ તક ઝડપી લેશો. ઓકે, નાની વાત થઈ ગઈ છે. રિસ્ટ્રિક્શન્સ, કોઈ રિસ્ટ્રિક્શન નથી. તમારી લાઈફસ્ટાઈલમાં કોઈ ચેન્જ નથી કરવાનો તમારે અત્યારે. તમારે માત્ર ને માત્ર કોર્સ જે છે ધ્યાનથી એટેન્ડ કરવાનો છે. ધીસ ઇઝ વોટ about the course. So any questions on that is welcome. કોઈ પણ પ્રશ્ન હોય તો સ્વાગત છે.
આ કોર્સ માટે? હરે કૃષ્ણ. જો કોઈ પ્રશ્ન નથી તો આપણે આજે પહેલો અધ્યાય છે એની શરૂઆત કરીએ છીએ. તો પહેલા અધ્યાયનું નામ શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. કુરુક્ષેત્રમાં સૈન્ય નિરીક્ષણ. કુરુક્ષેત્રમાં સૈન્ય નિરીક્ષણ. ધન્યવાદ. અર્જુન વિષાદ યોગ. અર્જુન વિષાદ યોગ પણ કહેવાય છે. સાચી વાત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો, લેટ અસ સ્ટાર્ટ. અદ્ભુત દ્રશ્ય છે. તમે જુઓ છો, યુદ્ધની ભૂમિ છે. હાથી, ઘોડા, પાયદળ, રથ બધું જ તૈયાર છે. મહાભારત વિશે તો બધાએ સાંભળ્યું જ હશે. મહાભારતના મહાન મહાકાવ્યનું આ જેને કહેવાય કે છેલ્લું ક્લાઇમેક્સ છે. પિક્ચરમાં કેવું ક્લાઇમેક્સ હોય, આ મહાભારતનું ક્લાઇમેક્સ છે. અને ક્લાઇમેક્સમાં વિશ્વનું સૌથી મોટું યુદ્ધ લડાવવા જઈ રહ્યું છે. બિગેસ્ટ વોર ઓફ ધ વર્લ્ડ. તો આપણે શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ અને આશીર્વાદ માગીને આગળ વધીએ. કે અર્જુન વિષાદ યોગ. તો આ અધ્યાય શું છે? આ અધ્યાય એકચ્યુઅલી સમગ્ર ભગવદ્ ગીતાની ભૂમિકા પૂરી પાડે છે. જેને કહેવાય ને કે પાયો છે. અહીંયાથી શરૂઆત થાય છે અને બેસિકલી ઇન્ટ્રોડક્શન છે. આ અધ્યાયને સમજવાથી આપણે ભગવદ્ ગીતાને સમજવા માટે આપણી જાતને તૈયાર કરીએ છીએ. અને 5 ભાગમાં આ અધ્યાયને વહેંચવામાં આવે છે. એકચ્યુઅલી શરૂઆતના જે 27 શ્લોક છે એ યુદ્ધની તૈયારી રૂપે છે. ધૃતરાષ્ટ્રની પૂછપરછ, દુર્યોધનનો ભય, શંખો ફૂંકાવા, અર્જુનનું નિરીક્ષણ, એ બધું થાય છે. અને પછી છેલ્લા 19 શ્લોકોમાં જે છે એ અર્જુનજી જે છે યુદ્ધ ન કરવાના કારણો આપે છે. તો ચાલો આપણે જોઈએ. આજે 2 સેનાઓ જો ગોઠવાઈ છે, ટોટલ 18 અક્ષોની સેના છે. 11 અક્ષોની સેના જે છે કૌરવોની છે અને 7 અક્ષોની સેના જે છે પાંડવોની છે. અદ્ભુત દ્રશ્ય છે. આપણે ચિત્રમાં જ જોઈ શકીએ છીએ. અને આ દ્રશ્યને 3 જણા જોઈ રહ્યા છે. ધૃતરાષ્ટ્ર, એના પુત્ર દુર્યોધન અને સેન્ટરમાં આપણા હીરો, ભગવદ્ ગીતાના જેને કહેવાય કે હીરો એવા અર્જુનજી. ચાલો જોઈએ કે શું જુએ છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અદ્ભુત. ધૃતરાષ્ટ્ર જે છે એના બોલવાથી ભગવદ્ ગીતાની શરૂઆત થાય છે. અને આ એકમાત્ર શ્લોક છે જે ધૃતરાષ્ટ્ર બોલે છે. એકમાત્ર શ્લોક. અને તમે આ ચિત્ર જોઈ શકો છો, એના હાવભાવ ધૃતરાષ્ટ્રના. અને બાજુમાં જે છે એ એમના આસિસ્ટન્ટ, એમના મંત્રી છે, એમનું નામ છે સંજય. અને સંજય જે છે એમને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત હોય છે કે આ યુદ્ધ થવાનું છે. ધૃતરાષ્ટ્ર પોતે તો અંધ હતા અને આ યુદ્ધની એકદમ લાઈવ અપડેટ મળી રહે, જેને કહેવાય ને બ્રેકિંગ ન્યૂઝ, એ મળી રહે એના માટે સ્પેશિયલ કેમેરા ગોઠવ્યા છે. કેમેરા ગોઠવ્યા છે દેટ મીન્સ કે દિવ્ય દ્રષ્ટિ આપેલી છે એ એમના જે મંત્રી છે એમને, સંજયજીને. અને એ બેઠા બેઠા કુરુક્ષેત્રમાં બનતા યુદ્ધને હસ્તિનાપુર એટલે કે દિલ્હીમાં બેઠા બેઠા એ જોઈ શકે છે. અને એટલા માટે પૂછે છે કે કુરુક્ષેત્ર જે છે, ધર્મક્ષેત્ર જે છે, એમાં ભેગા થયેલા શેના માટે? યુયુત્સવ, યુદ્ધ કરવા માટે ભેગા થયેલા. મામકા એટલે મારા, અને પાંડવા એટલે કે પાંડુના પુત્રો જે છે એમને શું કર્યું? જો આ પ્રશ્ન જે છે એ બહુ જ એક મહત્વના મુદ્દા ઉપર પ્રકાશ પાડે છે. એક એ મુદ્દો શું છે કે ધૃતરાષ્ટ્ર જે છે એ કાકા હોવા છતાં પોતાના ભાઈ એટલે કે પાંડુના દીકરાને પોતાના ગણતા નથી. મામકા, મામકા એટલે માત્ર દુર્યોધન, દુશાસન અને એમના ભાઈઓ એટલે કે એના 100 પુત્રોને જ પોતાના ગણે છે. એટલે આ રીતે એના મનમાં કેટલો ભેદભાવ છે
અને પોતાના પુત્ર પ્રત્યે કેટલી આસક્તિ જે છે એ આ પહેલા જ શ્લોકથી ખબર પડી જાય છે. બધા જ જેને કહેવાય કંકાસનું મૂળ જે છે મોહ અથવા આસક્તિ હોય છે, અને ધૃતરાષ્ટ્ર જે છે એના ઉદાહરણ રૂપ છે. કુરુક્ષેત્રને માત્ર કુરુક્ષેત્ર નથી કીધું, ધર્મ ક્ષેત્ર પણ કીધું છે. અને પ્રભુપાદ જે છે એમની ભગવદ્ ગીતામાં સરસ ઉદાહરણ આપે છે કે ખેતર હોય તો ખેતરમાંથી જે નિંદણ હોય, પાકને જે નુકસાન કરે એવો જે છોડ હોય એને ઉખાડીને ફેંકી દેવામાં આવે. તો એવી રીતે આ જે ક્ષેત્ર છે એ ધર્મ ક્ષેત્ર છે, અને ધર્મ ક્ષેત્રમાંથી જે અધર્મીઓ હોય એને ઉખાડીને ફેંકી દેવામાં આવે. કુરુક્ષેત્રનો બહુ જ મોટો ઇતિહાસ છે. ઘણા લાંબા સમયથી એક ક્ષેત્રને પવિત્ર સ્થાન ગણવામાં આવે છે, યાત્રાનું સ્થળ છે. સ્વર્ગ અને જેવા ઉચ્ચ લોકોમાંથી પણ અનેક જીવાત્માઓ આવીને ત્યાં આગળ આરાધના કરે છે, કારણ કે એ જગ્યાનું બળ એટલું બધું છે કે ત્યાં કરેલી આરાધના જે છે અનેક ગણું ફળ આપે છે. જગ્યાનું બળ હોય ને તો ધૃતરાષ્ટ્રને ડર છે કે આ જે યુદ્ધની જગ્યા, મેદાન જે અમને પસંદ કર્યું છે એનો પ્રભાવ કૌરવો પર પણ પડશે અને પાંડવો પર પણ પડશે. શું પ્રભાવ પડી શકે, કોણ કહેશે? ધર્મ ક્ષેત્રે એવા કુરુક્ષેત્રનો પ્રભાવ શું પડી શકે? હેન્ડ રેસ કરવાનો છે. 1 2 3 4 5. યસ, લલિત કુમાર વેદ પ્રભુ. ધર્મ ક્ષેત્ર છે એટલે અહીંયા જેની બાજુ ધર્મ હોય એનો વિજય થશે. એટલે પાંડવો તરફ ધર્મ હતો એટલે એનો વિજય થાય. કૌરવોનો અધર્મ હતો એટલે એની હાર નક્કી થાય ધર્મ ક્ષેત્રના કારણે. હરી બોલ, સરસ, અદ્ભુત. તો ધૃતરાષ્ટ્રને ડર હતો કે મારા દીકરાઓ જે છે મૃત્યુ પામશે. પછી બીજું શું, પાંડવો ઉપર શું અસર થઈ શકે ધર્મ ક્ષેત્રની, કોણ કહેશે? હેન્ડ રેસ કરવાનો છે. 1 2 3 ટીક ટીક 4 ટીક ટીક 5. પાંડવો જે છે બહુ જ પવિત્ર હતા, એટલે એવું બની શકે કે ધર્મ ક્ષેત્રની અસરના કારણે પાંડવો જે છે ત્યાગ કરી દે કે અમારે નથી લડવું, ભલે આ આખું રાજ્ય જે છે દુર્યોધન અને એના ભાઈઓ લઈ જાય, હે ને? એટલે એવું પણ બની શકે. એટલે ધૃતરાષ્ટ્રને ઇંતજારી છે કે કદાચ એવું તો નથી કે ધર્મ ક્ષેત્રની અસરમાં આવીને પાંડવો જે છે એ ના પાડી દે છે કે અમારે લડવું નથી. એવું બની શકે કે ધૃતરાષ્ટ્રના પુત્રો અડધું રાજ્ય આપવા તૈયાર થઈ જાય, એવું પણ બની શકે. ધૃતરાષ્ટ્ર પૂછે છે કે એમને શું કરવું, એને શંકા છે. એને તો એવું છે કે યુદ્ધ થવું જ જોઈએ, અને આ જે પાંડવોના પુત્રો જે છે એ બધા જ ફટાફટ મૃત્યુ પામવા જોઈએ. એમને વિશ્વાસ હતો કોના ઉપર? પોતાની મોટી સેના ઉપર. એમને વિશ્વાસ હતો કોના ઉપર? ભીષ્મ પિતામહ ઉપર. ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, કોઈ મારી ન શકે. એમને વિશ્વાસ હતો ગુરુ દ્રોણાચાર્ય ઉપર, કે જેમણે પાંડવોને પણ શિક્ષણ આપ્યું ધનુર્વિદ્યાનું, યુદ્ધ વિદ્યાનું. એ તો પાંડવોને ચોક્કસ મારી નાખશે. એટલે એમને ધૃતરાષ્ટ્રને એવું હતું કે જલ્દી યુદ્ધ થઈ જાય તો સારું, અને મારા પુત્રો વિજયી બની જાય અને પાંડુના પુત્રો મૃત્યુ પામે તો બધું જ રસ્તો જે છે કાંટાળો રસ્તો સાફ થઈ જાય. ઓકે, આ એક ઉદાહરણ છે કે દાખલા તરીકે દૂધ હોય, જનરલી સારા પ્રસંગોએ ઘણીવાર દૂધને ઉભરાવવામાં આવે, હે ને? એવું પણ માન્યતાના કારણે લોકો કરતા હોય છે. ધર્મ ક્ષેત્રને જો એના સાથે કહેવામાં આવે, દૂધ સાથે સરખાવે, તો દૂધમાંથી જ્યારે માખણ બનાવે તો માખણ અલગ પડે અને પાણી અલગ પડે. એટલે એવી રીતે ધૃતરાષ્ટ્ર જે છે પોતાના અને પાંડુના છોકરાને અલગ કરે છે. હવે જ્યારે દૂધમાંથી પછી છેવટે રસગુલ્લા બનાવ્યા હોય અને સામે મૂક્યા હોય તો કે શું કર્યું એ રસગુલ્લાનું, એ કઈ પૂછવાનો પ્રશ્ન છે? સ્વાભાવિક છે કે એ કોઈ પણ વ્યક્તિ ખાવાનો જ છે, એટલે લડવા માટે ભેગા થયા છે, યુયુત્સવ, તો લડવાના જ હોય. શું કામ પૂછવું પડે કે શું કરે છે? તો ધૃતરાષ્ટ્ર જે છે એ એની માનસિકતા શું છે? 3 અલગ અલગ એના જેને કહેવાય કે ભાવ છે. એક તો એને ખૂબ શંકા છે, એ બહુ જ જેને કહેવાય ને ડાઉટફુલ કેરેક્ટર છે, શંકાસ્પદ. એને લાગે છે કે આ કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર છે
ધર્મક્ષેત્ર તો ધર્મને જીતાડશે, મારા લોકો તો બધા અધર્મી છે, એમને કેવી રીતે જીત મળશે? પછી ભયભીત છે. ભય કોને હોય? કે જે ખોટું કરે એને ભય હોય, એટલે એને ભેદભાવ અને આસક્તિના કારણે ભય છે. બીજું એ પક્ષપાતી છે કે આઈ, મી એન્ડ માય, હું, મારું અને મને, એવી જ માનસિકતા છે. ભૌતિકતાવાદી એમનો દ્રષ્ટિકોણ છે. તો આસક્તિને શ્રેય જે હોય છે એ વ્યક્તિને જેને કહેવાય ને કે અલગ અલગ રીતે અસર કરે છે. એટેચમેન્ટ એન્ડ એફેક્શન, વી શુડ હેવ એફેક્શન, લાગણી કે સ્નેહ હોવો જોઈએ, પણ એટેચમેન્ટ જે છે, આસક્તિ જે છે, આપણને ગુમરાહ કરે છે. બહુ જ મોટી વાત છે. મે બી વિલ ટેક અપ ફર્ધર. આપણું મન પણ જે છે એ આવી રીતે છે કે એને આપણે ગલત જગ્યાએ આસક્તિ આપીએ તો એ આપણને રોંગ ડાયરેક્શનમાં મિસગાઈડ કરે છે. અને આ એક બહુ સરસ પ્રશ્ન છે, અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ. અસંતોષ અને અધર્મ વચ્ચે શું સંબંધ છે? કોણ કહેશે? જસ્ટ હેન્ડ રેઝ કરવાનો છે. 1, 2, 3, 4, 5. મોટે ભાગે અસંતોષ જે છે એ જ વ્યક્તિને અધર્મ તરફ લઈ જાય છે. અસંતોષ હોવાના કારણે એને જે કાંઈ પણ મળે છે એ ઓછું લાગે છે. જેવી રીતે લલિત કુમાર વેદ પ્રભુએ કીધું કે એમની જે આરતી માતાજીની ડોટર છે, એક ડોટર બીજા ડોટરને કહે છે જે છે એમાં સંતોષ માનો. ભગવદ્ ગીતામાં નથી જાણ્યું તો ધૃતરાષ્ટ્ર જે છે એને એના પુત્રોને સંતોષ નથી. એમને પોતાના ભાઈના દીકરાઓને રાજ્ય આપવું નહોતું, એટલે અસંતોષ છે, પોતાનું નથી એ પણ એમને જોઈએ છે, એટલે અધર્મી છે અને એના કારણે એમનો નાશ થાય છે. જો એમને યુધિષ્ઠિરને સિંહાસન સોંપ્યું હોત તો એના છોકરા પણ બચી જાત અને આટલો મોટો નરસંહાર થાત નહીં. હવે ખરી શરૂઆત થાય છે. દુર્યોધનને રાજા કીધો છે કે રાજા દુર્યોધન હોવા છતાં સેનાપતિ એવા દ્રોણાચાર્યની પાસે જાય છે અને શું કહે છે? પશ્યૈતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. બહુ જ મહત્વનું આમાં સમજવાનું છે. એકચ્યુઅલી દુર્યોધન રાજા હોવા છતાં પરિસ્થિતિની નાજુક નજાકતતાને જોઈને એ સેનાપતિ પાસે જાય છે. અને આમ તો દ્રોણાચાર્ય એમના ગુરુ હતા, એમના જેને કહેવાય આદરણીય હતા, સન્માનનીય હતા. તેમની સાથે વ્યવહાર કેવો કરવો જોઈએ ગુરુ સાથે? આગળ ચોથા અધ્યાયમાં આવશે. પ્રણિપાતે ન પરિપ્રશ્ને ન સેવયા, પણ એનો વ્યવહાર એવો નથી. એ તો બહુ જ કૂટનીતિજ્ઞ છે, મોટો રાજનીતિ વાળો છે. એટલે અને એને એવું હતું કે દ્રોણાચાર્યના પ્રિય શિષ્યો કોણ છે? તો કે અર્જુન અને પાંડવો, સૌથી મહાન ધનુર્ધર. તો કે ચોક્કસ દ્રોણાચાર્યને પાંડવો પ્રત્યે સ્નેહ છે, અથવા તો એમના પ્રતિ એમનું મન ઢળેલું છે. એટલે કાંઈક એવું મારે કહેવું જોઈએ કે જેથી એ બરાબર જોમથી લડે, અને જો એ જોમથી લડશે તો ચોક્કસ હું જીતી જઈશ. એટલે જોમ આપવા માટે જે કંઈ પણ બોલવું પડે, જે કંઈ પણ કરવું પડે એ કરવા એ તૈયાર છે. શું કે છે? પશ્યૈતામ, તમે જુઓ તો ખરા, આમ હાથ કરીને તમે જુઓ તો ખરા. પાંડુ પુત્રાણામ, પાંડુ પુત્રાણામ એટલે પાંડવો. આચાર્ય મહતિમ ચમુ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. દ્રુપદ પુત્રેણ, આગળ એને એનું નામ ખબર છે, પણ અહીંયા એનું નામ લેતો નથી. પાંડવોના જે સેનાપતિ છે એનું નામ, એને જબરજસ્ત વ્યૂહની રચના કરી છે. એ કહેવા માટે એ દ્રુપદ પુત્રેણ શબ્દનો ઉપયોગ કરે છે. આ બહુ જ મહત્વનું છે. કોણ છે દ્રુપદ પુત્ર? હરે કૃષ્ણ. ધૃષ્ટદ્યુમ્ન. હરિ બોલ. અમરીશ પ્રભુ અને રશ્મિ દેસાઈ માતાજી અને લલિત કુમાર પ્રભુ, ધૃષ્ટદ્યુમ્ન. પણ એને નામ નથી ને આવડતું, એવું છે? લલિત કુમાર પ્રભુને આવડે, રશ્મિ માતાજીને આવડે, અમરીશ પ્રભુને આવડે, ને દુર્યોધનને નથી આવડતું? દુર્યોધનને તો આવડે છે. છતાંય એ એક પ્રકારનો જેને કહેવાય ને કે ટોણો મારવા માટે કરીને એના ગુરુને કહે છે. એની પાછળની ઘટના બહુ રોચક છે. એક શોર્ટમાં તમને કહી દઉં તો દ્રુપદ પુત્રને એટલા માટે કહે છે, દ્રુપદ જે છે એ આજે દુર્યોધનના ગુરુ જે છે દ્રોણાચાર્ય, એના મહાન શત્રુ હતા. બે વચ્ચે જબરજસ્ત વૈમનસ્ય હતું. શું વૈમનસ્ય હતું? એકચ્યુઅલી જ્યારે દ્રોણાચાર્ય ગુરુકુળમાં ભણવા જાય છે
તો એ તો બ્રાહ્મણના પુત્ર હોય છે. અને દ્રુપદ પણ ત્યાં ભણવા આવે છે, પણ એ રાજાના પુત્ર હોય છે. હવે ગુરુકુળમાં તો તમને ખ્યાલ છે કે બધા જ બાળકોને સમાન રીતે રહેવાનું, કે ધોતી પહેરીને રહેવાનું, અને બહુ જ જેને કહેવાય ને કે તપપૂર્વક રહેવાનું, સાદગીથી. બંને જણા જબરજસ્ત સાચા મિત્રો બની જાય છે, અને એટલા બધા ગાઢ મિત્ર એકબીજાને કોલ આપે છે. એટલે જે આ દ્રુપદ રાજા છે એ એના જે આ મિત્ર છે દ્રોણ, એને પ્રોમિસ આપે છે. શું પ્રોમિસ આપે છે, કોઈને ખબર છે? શું વચન આપે છે? તારે જયારે જરૂર પડે ત્યારે માગજે, હું તને હેલ્પ કરીશ. ઓકે, સરસ. રાજ્ય આપીશ એવું છે ને, અડધું રાજ્ય આપીશ. હા, અડધું રાજ્ય આપીશ. અડધું રાજ્ય આપીશ. અડધું રાજ્ય, હું રાજા બનીશ એ દિવસે અડધું રાજ્ય તને આપીશ, તારે લેવું જ પડશે, તું ના નહીં પાડીશ. એટલે દ્રોણાચાર્ય જે છે એ સાંભળીને એમને ખૂબ આનંદ થાય છે કે મારો મિત્ર જે છે કેટલો મને પ્રેમ કરે છે. એવું નથી કે એમને જોઈએ છે, એ તો પોતે બ્રાહ્મણ કુટુંબમાંથી આવે છે ને. એ વખતે એ લોકો બ્રાહ્મણો જે છે ખૂબ તપ પાળતા હતા, એટલે કશું જ સંપત્તિ જે છે એ રાખતા ન હતા. તો દ્રોણાચાર્ય જે છે એ એની સાથે સારો સંબંધ રાખે છે, અને મોટા થઈ જાય છે. ગુરુકુળમાંથી બંને ઘેર જાય છે, અને દ્રુપદજી જે છે રાજા બને છે. આ બાજુ દ્રોણાચાર્યજી જે છે એ ગૃહસ્થાશ્રમી બને છે, એ પરણે છે, લગ્ન કરે છે, અને બ્રાહ્મણ હોવાના કારણે કશું જ જેને કહેવાય કે વ્યવસાય કરતા નથી. બ્રાહ્મણ જે હોય મોસ્ટલી અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, ભગવાનને જાણવાની ને બધી જિજ્ઞાસામાં લાગેલા. બહુ જ પ્રતાપી હતા, એટલા બધા જબરજસ્ત યોદ્ધા હતા કે આખી પૃથ્વી પર એમને કોઈ ના હરાવી શકે, એટલા પાવરફુલ હતા. પણ છતાંય એ જીવન ખૂબ સાદું જીવતા હતા. એવું નથી કે હું આખા પૃથ્વીનો સમ્રાટ બની જાઉં. અને એમનો એક પુત્ર આવ્યો. હવે એ પુત્રમાં એમને ખૂબ આસક્તિ હતી, જેવી રીતે ધૃતરાષ્ટ્રને છે ને. અને એ પુત્ર એટલો બધો રડે, અને એને આપવા માટે એમની પાસે દૂધ નહીં, અને દૂધ લાવવા માટે એમની પાસે કોઈ ધન નહીં. એ વખતે તો બાર્ટરિંગ વિનિમય સિસ્ટમ ચાલે, કંઈક સામે આપો તો મળે, પણ ઘરમાં કંઈ હોય તો સામેથી આપે ને. એટલે એમને ખૂબ દુઃખ થાય છે કે મારા પુત્રને પીવડાવવા માટે દૂધ નથી મારી પાસે. એ વખતે ગાય અને દૂધ એ બહુ મોટી વસ્તુ ગણાતી. તો એ પોતાના મિત્રને યાદ કરે છે, ચાલ મને જવા દે, તો રાજા બની ગયો છે. ત્યાં આગળ જાય છે અને દરબારમાં પ્રવેશ કરે છે. એમને બિલકુલ આવકાર નથી મળતો, અને પછી એ કહે છે કે તને યાદ આવે છે, હું તારો મિત્ર છું, એમ કહીને એની ભરી સભામાં દ્રુપદને બોલાવે છે કે તને યાદ આવે છે, હું તારો મિત્ર છું, આપણે ગુરુકુળમાં સાથે હતા. તો દ્રુપદ કહે છે કે મૈત્રી તો જે સરખા સરખાના વચ્ચે હોય ને, હા, ક્યાં હું ને ક્યાં તું. અને જબરજસ્ત ઝટકો લાગે છે દ્રોણાચાર્યને. દ્રોણાચાર્ય કે હું કેટલી આશા સાથે તારી પાસે આવ્યો હતો, અને ત્યાં તો મને કીધું તું અડધું રાજ્ય આપીશ, પણ મારે તો રાજ્ય નહીં, મારે એક ગાય જોઈતી હતી ખાલી પુત્ર માટે. અને ત્યાંથી દ્રોણાચાર્ય નીકળી જાય છે, મનમાં નક્કી કરીને કે આ અપમાનનો બદલો જરૂર લઈશ. એ હસ્તિનાપુરમાં આવે છે અને એના રાજકુમારોને શિક્ષણ આપે છે. શિક્ષણ આપીને પછી જયારે ગુરુ દક્ષિણાનો સમય આવે, એ વખતે તો એવું હતું કે શિક્ષણ આપે પણ સામેથી કશું લેવાનું નહીં. અત્યારે જેવું નહીં, દર મહિને ફી જમા કરાવી દેવાની. વિનામૂલ્ય શિક્ષણ. છેલ્લે ગુરુ દક્ષિણા માટે આવે છે ત્યારે કહે છે કે દ્રુપદને જીવતો પકડીને લાવો મારી પાસે, મરેલો નહીં, હા, એને હરાઈને નહીં, એને જીવતો બાંધીને મારી પાસે લાવો. અને કૌરવો પહેલા ઉઠાવી લે છે કે દક્ષિણા આપવાનું છે, આપણે જ આપી દઈએ, કે પાંડવો પાછા એમની પાસે કંઈક અઘરું માગે તો સારું, આપણે સહેલામાં પતાવી દઈએ. અને કૌરવો જાય છે ત્યાં લડવા માટે પોતાની સેના લઈને, અને થોડાક જ સમયમાં કૌરવો હારી જાય છે અને જીવ બચાવીને ભાગે છે ત્યાંથી. અને પછી અર્જુન જે છે આગળ આવે છે અને ગુરુ દ્રોણને કહે છે કે મને આશીર્વાદ આપો, હું તમારી દીક્ષા આપવા માંગુ છું. અને પાંચે પાંડવો જાય છે અને ઘમાસાણ યુદ્ધ થાય છે, જેવું તેવું નહીં. અને છેવટે દ્રુપદની હાર થાય છે અને એને બાંધીને લઈ આવે છે. અને ત્યારે ગુરુ દ્રોણ જે છે એ એને એના અપમાનની યાદ કરાવીને એનું અડધું રાજ્ય લઈ લે છે. રાઈટ, અડધું રાજ્ય લઈને પછી છોડી મૂકે છે. એટલે લઈ લે છે એટલે પોતે રાજા નથી બનતા, પણ એટલીસ્ટ દ્રુપદના પાસેથી એ રાજ્ય અડધું કરાવે છે. અને દ્રુપદ જે છે ખૂબ નિરુત્સાહ થઈને એ યજ્ઞ કરાવે છે. એ વખતે જે છે યજ્ઞ મંત્રો એ બધું એ સાયન્સ બહુ ડેવલપ્ડ હતું. તો એ યજ્ઞમાંથી પુત્ર ઉત્પન્ન કરે છે, અને એ પુત્ર એના માટે કે આ પુત્ર જે છે દ્રોણનો વધ કરશે. અને એ પુત્ર જે છે
એનું નામ ધૃષ્ટદ્યુમ્ન. એ પુત્રને ધનુર્વિદ્યા શીખવાડવા માટે પાછો મોકલે છે દ્રોણાચાર્ય પાસે. તમે ઉદારતા જુઓ ગુરુ દ્રોણની, કેટલા ઉદાર બ્રાહ્મણ કે એમને ખબર છે કે આ વ્યક્તિ જે મારી પાસે ધનુર્વિદ્યાના મંત્રો શીખવા માટે આવ્યો છે એ મારો વધ કરવાનો છે, છતાંય એને પૂરેપૂરી ધનુર્વિદ્યા શીખવાડે છે. એટલે અહીંયા આગળ દુર્યોધન ટોણો મારે છે કે તમે જુઓ દ્રુપદ પુત્રેણ. એક તો દ્રુપદ કે એટલે એમને ગુસ્સો તો ચડે ને પોતાના દુશ્મનનું નામ સાંભળીને, અને પછી એને કહે છે ધીમતા, બુદ્ધિ વાળો છે રહ્યો. તમે શું કર્યું તમને ખબર પડે છે? તમે તમારા જે દુશ્મન જે તમને મારવા વાળો છે એને જ તમે બધું શીખવાડ્યું, અને આજે જુઓ કેવી સેવાના લઈને ઉભો છે. એટલે એક તીરના બે કાજ કર્યા એને. એક તો દ્રુપદ પ્રત્યે ગુસ્સો, અને બીજું કે તમે જે આ કર્યું છે ખોટું કર્યું છે, હવે તમે જ તમારું ખોટું કરેલું સાચવો. એવું ના હોય કે તમે ગલતી કરી તો ભૂલ કરી તો તમે ભરો, તમે ધૃષ્ટદ્યુમ્નને બધું શીખવાડ્યું, હવે તમે એને સાચવો. આ રીતે કરીને એમને જેને કહેવાય ને કે પ્રેરિત કરે છે ઝઘડવા માટે. ઇનફેક્ટ આના પછી આગળ દુર્યોધન જે છે એ બંને બાજુના જે યોદ્ધાઓ છે એનું વર્ણન કરે છે. પાંડુના પુત્રોની મોટી સેના, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા એટલી સરસ કુશળતાપૂર્વક ગોઠવેલી છે એમ કરીને કહે છે. એકચ્યુઅલી એ પાંડવોના જે સેના છે ને એનું પણ વર્ણન કરે છે. કોનાથી શરૂઆત કરે છે પાંડવોના સેનાના વર્ણનની? કોઈ કહેશે? હરે કૃષ્ણ. કયા યોદ્ધાથી એ શરૂઆત કરે છે? ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. ઓકે, વધુ સહેલો પ્રશ્ન. ભીમ અને અર્જુન, હા, એ બેમાંથી કોના નામથી એ શરૂઆત કરે છે કે પાંડવોની સેનામાં આ મહારથીઓ છે? ભીમ. હા, શા માટે ભીમ ખબર છે? ભીમ જે છે એ મૃત્યુ એના હાથે થવાનું હતું. હા, ભીમ જે છે એ બહુ જ શક્તિશાળી હતો. 10,000 હાથીઓનું બળ હતું. 10,000 હાથી. હા, રશ્મિ દેસાઈ માતાજી. અને એનો ગુસ્સો પણ બહુ જબરજસ્ત હતો. એ જે રીતે અવાજ કરતો હતો ને, ભલભલાના હાડ બેસી જાય એવા. અને ઇવન પાંડવોના બીજા જે પાંડવો બી હતા ને એ પણ જે આપણા ભીમ સેન છે એમના ગુસ્સાથી એક પ્રકારે જેને કહેવાય ને કે આમ પ્રભાવિત થતા હતા. એટલો જબરજસ્ત ગુસ્સો હતો. અને ભીમે 3 પ્રતિજ્ઞા લીધી હતી. મને ખબર છે ભીમની 3 પ્રતિજ્ઞાઓ? ભીમે 3 પ્રતિજ્ઞા લીધી હતી, દુર્યોધનને ખબર છે. યસ રશ્મિ દેસાઈજી, કઈ? દુર્યોધન ને મારીને લોહી પીવાની. ઓકે, ઓલમોસ્ટ ઓકે. દ્રૌપદીને જે વાળ ખેંચીને એનું અપમાન કર્યું હતું ને એનો બદલો લેવાનો. બરાબર છે, ઓલમોસ્ટ બરાબર છે. ધન્યવાદ રશ્મિ દેસાઈજી. તો 3 જે ભીમની પ્રતિજ્ઞાઓ હતી એમાંની એક પહેલી પ્રતિજ્ઞા હતી કે ધૃતરાષ્ટ્રના 100 પુત્રોનો હું વધ કરીશ. ઓલ 100. 100 પુત્રોને ભીમે માર્યા છે. અને યુદ્ધમાં કેટલીય વાર એવું બન્યું કે અર્જુનજી કે યુધિષ્ઠિરજી કે બીજા કોઈ પાંડવ છે એની સામે ધૃતરાષ્ટ્રના કોઈ પુત્ર હોય એને મારવાની પરિસ્થિતિ આવી ગઈ કે ઓલમોસ્ટ જેને કહેવાય લડાઈ કરતા કરતા કે હવે આ ગયો, પણ એ છોડી દેતા હતા. કેમ છોડી દેતા હશે? કારણ કે ભીમની પ્રતિજ્ઞા પૂરી કરવા માટે. ભીમસેનની પ્રતિજ્ઞા પૂરી કરવાની. એટલે છેવટે માર્યા બધાને ભીમસેને. એટલે દુર્યોધનને ખબર હતી કે મારવા વાળો જે છે જેને પ્રતિજ્ઞા લીધી છે આ છે. બીજું, જ્યારે દ્રૌપદીજીનું વસ્ત્રાહરણ થતું હતું ત્યારે જ્યારે એમને લઈ આવ્યા રાજ્યસભામાં, ત્યારે દુર્યોધને પોતાની જે જાંઘ છે, સાથળ છે, એને ખુલ્લું કરીને એને કીધું કે દ્રૌપદીને કે અહીંયા આવીને, અહીંયા તમારી જગ્યા તો અહીંયા છે એમ એ કરીને એમને કીધું. અને યુધિષ્ઠિર તમને હારી ચૂક્યા છે એટલે તમે મારી મિલકત છો એમ કરીને, હું મારી મિલકતને ભોગવું એમ કરીને. એટલે તે વખતે ભીમને જબરજસ્ત ગુસ્સો આવ્યો હતો અને એને પ્રતિજ્ઞા લીધી કે જે સાથળ એને અત્યારે બતાવ્યા છે એ સાથળને હું ભાગી નાખીશ. એનું પ્રણ હતું.
અને દુર્યોધનને ખબર હતી કે ભીમ એટલો શક્તિશાળી છે, એ કરી શકે છે. ત્રીજી વાત કે દુશાસન, કે જે રશ્મિ માતાજીએ કીધું એમ, એ દ્રૌપદીજીના જે બાંધેલા, જેને કહેવાય ને કે વ્યવસ્થિત ટાઈ કરેલા એ વાળ જે છે પકડીને લઈ આવે છે અને વાળને છૂટા કરે છે, અને એ દ્રૌપદીજીને ટચ કરે છે. એટલે ભીમની પ્રતિજ્ઞા હોય છે કે એની છાતી ફાડીને એનું કાળજું, એટલે કે એનું હૃદય બહાર કાઢીને એનું લોહી હું પીશ. અને દ્રૌપદીજીની પ્રતિજ્ઞા હતી કે જ્યાં સુધી દુશાસનના વાળથી મારા લોહીથી મારા વાળ નહીં ધોવું, વાળ બાંધીશ નહીં. વાળ બાંધીશ નહીં. છેલ્લા 17 વર્ષથી એમને એમના વાળ છૂટા રાખેલા હતા. આ 3 પ્રતિજ્ઞાઓ હતી. એટલે દુર્યોધનને એનો ભય જબરજસ્ત હતો. એટલે ભીમાર્જુન કરીને એની શરૂઆત કરે છે. રાઈટ. સો આ રીતે દુર્યોધન જે છે એ કેમ વર્ણન કરે છે આ બધાનું? દુર્યોધન એટલા માટે વર્ણન કરે છે કે વર્ણનથી જે ગુરુ દ્રોણ હોય એને એક જેને કહેવાય ને કે પુશ મળે કે એ બરાબર લડે અને પાંડવોને હરાવી દે. દુર્યોધનના ઘણા બધા જેને કહેવાય ને કે કૂટનીતિજ્ઞની આમાં ખબર પડે છે કે ભાઈ દ્રોણાચાર્ય પાંડવો તરફથી હળવાશ નહીં રાખે, અને બીજા ઘણા બધા મહારથીઓ છે કે જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે એવી વાતો કરે. અને પોતાના પણ જ્યારે એમને નામનો ઉલ્લેખ કર્યો પોતાના મહારથીઓનો, તો એમને ભીષ્મ પહેલા દ્રોણાચાર્યનું નામ લીધું કે જેથી કરીને દ્રોણાચાર્યને એમ લાગે કે ના, મને પહેલો કર્યો. એ કૃપાચાર્ય અને અશ્વત્થામાનું નામ લે છે, કારણ કે કૃપાચાર્ય જે છે એમની બેન સાથે દ્રોણાચાર્ય પરણ્યા હોય છે. કોઈને ખબર છે એનું નામ શું છે? દ્રોણાચાર્યના પત્ની અને કૃપાચાર્યના બેનનું નામ શું છે? કૃપી. હરી બોલ. ભાગવતમના જે પાર્ટિસિપન્ટ છે એમને તરત મોંએ આવે, કારણ કે આના વિશે ઘણી ચર્ચાઓ થયેલી છે. એમને બીજા એક નામથી પણ બોલાવે છે, ખબર છે? કૃપી અને ગૌતમી. હરી બોલ. બહુ સરસ, બહુ સરસ. ગૌતમી અને દ્રોણી, હે ને? સો બહુ સરસ. અને એટલા માટે કૃપાચાર્યનું નામ લે છે, અશ્વત્થામાનું નામ લે છે કે તમારો પુત્ર પણ મારી બાજુ છે. અને એવું કહે છે કે જો મારો ભાઈ જે છે વિકર્ણ એ મારી વિરુદ્ધ હતો જ્યારે દ્રૌપદીજીનું વસ્ત્રાહરણ થયું ત્યારે, પણ એ પણ મારી બાજુથી લડે છે. એટલે તમે પણ મારી વિરુદ્ધ હો, પણ તમારે મારી બાજુથી બરાબર રીતે લડવું જોઈએ. તો આ રીતે અલગ અલગ જે શબ્દો વાપરીને દુર્યોધન દ્રોણાચાર્યને ઉશ્કેરે છે એમ કહી શકાય. તો 6 પ્રકારના આક્રમણકારીઓ જે છે એમનો વધ કરવો શાસ્ત્રો પ્રમાણે યોગ્ય છે. યોગ્ય નહીં, જરૂરી છે. કયા 6 પ્રકારના? તો કે ઝેર આપનાર, આગ લગાડનાર, ઘાતક હથિયારોથી હુમલો કરનાર, ચોરી કરનાર, જમીન પર કબજો કરનાર અને બીજાની પત્નીનું સ્ત્રીનું અપહરણ કે અપમાન કરનાર. આ 6 કામ જે છે દુર્યોધન અને કૌરવોએ કર્યા હતા. ભીમને ઝેરી લાડુ ખવડાવ્યો હતો, એમને લાક્ષાગૃહમાં બાળી નાખવાની કાવતરું કર્યું હતું, શકુની મામાનો ઉપયોગ કરીને એમને જુગટામાં બધી જ સંપત્તિ લૂંટી લીધી હતી, અને પાંડવોના સામ્રાજ્ય પણ કબજો જમાવ્યો, અને દ્રૌપદીજીનું અપમાન કર્યું. એટલે આ રીતે એમને બધી જ રીતે જેને કહેવાય કે ખરાબ કાર્ય કર્યા છે. એટલા માટે મૃત્યુને બરાબર પાત્ર છે. અને પછી બંને બાજુએ શંખ ફૂંકાવાની શરૂઆત થાય છે, જબરજસ્ત, જેને કહેવાય કે ગગન ભેદી અવાજ થાય છે. અને એના કારણે એકચ્યુઅલી સૌથી પહેલા દુર્યોધન દ્રોણાચાર્ય પાસેથી કોની પાસે જાય છે? તુરંત ભીષ્મ પિતામહ પાસે. અને ભીષ્મ પિતામહને વાત નથી કરવી હોતી એટલે શંખ વગાડે છે. અને પછી એમનું જોઈને પછી ભગવાન પણ શંખ વગાડે છે, અને અર્જુન પણ શંખ વગાડે છે, અને બધા જ પાંડવો. હવે 11 અક્ષોણી લોકોનો જે શંખ હોય છે એનાથી પાંડવો જે 7 અક્ષોણી સેના છે એમને કાંઈ બીક નથી લાગતી. પણ પાંડવો જે 7 અક્ષોણી સેના છે એમના શંખ વગાડવાથી પેલા જે 11 અક્ષોણી વાળા છે એમના હાજા ગગડી જાય છે. એમને પોતાનું મોત સાક્ષાત પોતાની સામે દેખાય છે. આવું કેમ થાય છે? શું કારણ હશે? કોણ કહેશે? હરે કૃષ્ણ. એમના દિવ્ય શંખ હતા. દિવ્ય શંખ હતા. હરિ બોલ. શું નામ હતું દિવ્ય શંખોનું? શરદ વ્યાસ. પંચજન્ય કોના શંખનું નામ છે? કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન. અને અર્જુનના શંખનું નામ દેવદત્ત. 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 બહુ સરસ. તો આ રીતે અલગ અલગ શંખ વાગે છે અને એના કારણે ગગનભેદી અવાજ થાય છે. ભગવાનનો શંખ એટલે અદ્ભુત હોય. તો પાંડવો આ રીતે વિજયની શરૂઆત કરે છે. વિજયની શરૂઆત યુદ્ધની નહીં, ના, વિજયની. શંખ ફૂંકાવો એ જ વિજય ચિહ્ન છે. અને બીજા કયા કયા વિજય ચિહ્ન છે પાંડવો દ્વારા પાંડવોની જીતના? હા, ચાલો તમે બોલવાનું છે. કપિધ્વજ. એક વ્યક્તિ બધા બોલી શકે. ઓનલી 1%. જે કોઈ પણ બધા બોલી શકે હેન્ડ રેઝ કરે. ચાલો, 1 2 3 4 5. હા, જયશ્રી. કૃષ્ણ અર્જુનજી જોડે થાય. હેન્ડ રેઝ કરવાનું કીધું છે. ઓકે, ઇટ્સ બહુ જ આપણને ઉત્સાહ હોય ને તો બોલી જવાય. ચાલો, દિવ્યાંગ ગોસ્વામીજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો. પ્રભુજી, એ દિવસ મોક્ષદા એકાદશી દિવસ. મોક્ષદા એકાદશી હતી, બરાબર. પછી બીજું? પ્રભુજી, અગ્નિદેવનું આપેલું દિવ્ય રથ. દિવ્ય રથ હતો અગ્નિદેવનો આપેલો. ત્રીજું? કપિધ્વજ. કૃષ્ણ પ્રભુજી. કપિધ્વજ. શ્રી કૃષ્ણ ભગવાન છે. હનુમાનજી મહારાજ. હા હા, બરાબર છે. બોલો બોલો દિવ્યાંગજી, તમે બોલો. અને પ્રભુજી, એ ક્ષેત્ર ધર્મ ક્ષેત્ર છે. ભવ્ય શંખનાદ છે. શંખનાદ છે. અને પછી ભાગ્યલક્ષ્મીજી છે. ચાલો, ધન્યવાદ. ઓલમોસ્ટ તમે લગભગ બધા બોલી દીધા છે. લલિત કુમાર પ્રભુ એડ કરો. ત્યક્તા જીવિતા. ત્યક્તા જીવિતા. દુર્યોધનના મોંથી નીકળી જાય છે કે આટલા લોકો મારા માટે મરવા તૈયાર છે. જયારે ખરાબ થવાનું હોય ત્યારે મોંમાંથી નીકળી જાય ને, એટલે જેને કહેવાય ને કે અમંગળ વાણી જે છે એ દ્યોતક છે. બોલો, હજી કોઈને એડ કરવું છે? ભગવાન એમના પક્ષમાં છે. ઋષિકેશ, બરાબર ને, ઇન્દ્રિયોના સ્વામી, હે ને. સો આ બધા જ કારણો છે કે જેથી અર્જુનની જીત લગભગ નક્કી છે. અને કપિધ્વજ એટલે હનુમાનજી છે એ પોતે બિરાજ્યા છે. એ ઘટના આપણે અત્યારે આજે નહીં લઈ શકીએ, પણ ક્યારેક ટાઈમ હશે તો વિલ સી. બહુ સરસ ઘટના છે કે હનુમાનજી તો રામ ભગવાનને લંકા પર વિજય અપાવી હતી. એવી જ રીતે કૃષ્ણજી જ્યારે પધાર્યા છે ત્યારે પણ પોતાની સેવા આપવા માટે આવ્યા છે, હે ને. તો એમની ત્રાડથી ઘણા બધા જે સામેવાળા જે છે બધા ડરી જાય છે. આ બધા ઘણા બધા કારણો છે. અર્જુનજીની પાસે ગાંડીવ ધનુષ્ય છે, તમને ખ્યાલ છે, જે પરમ વિજય છે. અને એમને ઘણા બધા અર્જુનજીને દૈવી શસ્ત્રો મળેલા છે. એટલે આ બધા જો બીજા બધા જે છે એ તો અહીંયા આગળ પૃથ્વી ઉપર ભણેલા છે, બરાબર, દ્રોણાચાર્યજી પાસે કે એવી રીતે. પણ અર્જુનજી સ્વર્ગ અને બીજા ઉચ્ચ લોકોમાં જઈને પણ એ વિદ્યા પ્રાપ્ત કરી આવ્યા છે. એટલે એમની પાસે વિશેષ શક્તિ છે. પશુપતાસ્ત્ર એમને કોની પાસેથી મળ્યું હતું? શિવજી પાસેથી. શિવજી પાસેથી, મહાદેવજી પાસેથી, રાઈટ. એની ઘટના પણ આવશે આગળ. પણ એમની પાસે આવા શસ્ત્રો હતા. અને એમનો એક મોટો ગુણ છે ભક્ત તરીકેનો. એટલે ભગવાન સાક્ષાત એમની જેને કહેવાય કે સારથી તરીકે આવ્યા છે. એકચ્યુઅલી આ અધ્યાયમાં બે મુખ્ય મુદ્દા છે. પહેલો મુદ્દો છે જે એ છે કે ભગવાન રક્ષણ આપે છે. જે કોઈ પણ ભગવાનનું શરણું સ્વીકારે છે એનો વિજય નિશ્ચિત છે. પહેલા જ શંખ ફૂંકવાની સાથે જ વિજય નિશ્ચિત થઈ ગયો એમ કહી શકાય. તો જ્યારે ભગવાનની બાજુમાં હોય ત્યારે ભલે ગમે તેટલી અડચણ હોય, ભલે શક્તિમાં ઓછા લાગતા હોય, પણ એનો વિજય નક્કી છે. જુઓ, પાંડવો પાસે સેના કૌરવો કરતા ઓછી છે, બરાબર, 7 અને 11 એટલે ઓછી છે, સ્વાભાવિક. અને બીજું કે તમે જોવા જાઓ તો મહાન જે કહેવાય અતિ મહાન યોદ્ધાઓ એ કૌરવોની સાઈડ છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ, કૃપાચાર્ય, દુર્યોધન પોતે, રાઈટ. તો છતાંય વિજય પાંડવોનો નક્કી તો પ્રથમ ક્ષણથી જ થઈ જાય છે. કારણ કે ભગવાનના રક્ષણમાં છે. ધ પ્રોટેક્શન ઓફ લોર્ડ ઇઝ ધ બિગેસ્ટ થિંગ. ભગવાનનું રક્ષણ જીવનમાં સૌથી મહત્વનું છે. ગમે તેવી વિપદા હોય,
ગમે તેવા આપણે શક્તિમાં કે આપણી સાહસમાં કે બુદ્ધિમાં ઓછા પડતા હોઈએ, પણ જો શરણું જો લીધું હોય શ્રી કૃષ્ણનું, ભગવાનનું, તો આપણો વિજય નિશ્ચિત છે. આ પહેલી વાત છે, બહુ જ મહત્વનો પોઈન્ટ છે. અને બીજો મહત્વનો પોઈન્ટ શું છે? બીજો મહત્વનો પોઈન્ટ છે કે ભગવાન જે છે એ ભક્તના અંતરંગ સેવક બનવાનું પસંદ કરે છે. અરે, ભગવાન સેવક બનવાનું પસંદ કરે, એ કેવી રીતે? કોણ કહેશે કે ભગવાનને સેવક બનવાનું પસંદ છે? આ અધ્યાયમાં કેવી રીતે આવે છે? બેલા શાહ માતાજી, હરે કૃષ્ણ. 1 2 3 4 5 નો આન્સર. ઓકે, ચાલો. લલિત કુમાર વેદ પ્રભુ બોલો. અર્જુનના સારથી બન્યા છે ને આમાં. હા, અર્જુનના સારથી બન્યા છે. વિચાર કરો કેટલી મહાનતા છે. એટલે ભગવાનને ભક્તની સેવા કરવી ગમે છે. એટલે આ બે મુખ્ય મુદ્દા છે અહીંયા આગળ શીખવાના. અને અર્જુનજી જે છે એ ભગવાનના ભક્ત હોવાને કારણે ખૂબ કરુણા છે, એમને ખૂબ દયા છે. એટલે એવું કે છે કે મારા અંગો કાપવા મળ્યા છે, મોં સુકાય છે, ધ્રુજારી આવે છે, રૂવાટા ઊભા થઈ ગયા છે, ધનુષ્ય મારું ગાંડી હાથમાંથી છટકી રહ્યું છે, મારી ત્વચા છે જે બળી રહી છે, મારા પગ ધ્રુજી રહ્યા છે અને મારું મન ચંચળ છે. એટલે આ બધા એમને સ્ટ્રેસ, એન્ઝાયટીના લક્ષણ છે. પણ આ સ્ટ્રેસ આપણા જેવું નથી, અલગ પ્રકારનું છે. અર્જુનજી 5 કારણોને કારણે લડવાની ના પાડે છે. કરુણા, કે સ્વાભાવિક છે ભગવાનનો ભક્ત દયાળુ હોય. અને આ યુદ્ધમાં 68 કરોડ લોકો મૃત્યુ પામેલા, રાઈટ? એટલે ઇટ્સ કરોડો લોકો, અત્યાર સુધીનું કદાચ વિશ્વનું સૌથી મોટું યુદ્ધ ગણી શકાય. એમને ખબર હતી કે આ યુદ્ધ થશે તો ઘણા લોકો મરશે, અને પોતે શક્તિશાળી હોવા છતાં દયા અને કરુણા હોવી એ ભક્તનું લક્ષણ છે. એટલે કરુણા છે એમને. બીજું કે છે કોઈ આનંદ નથી. આનંદ ક્યારે હોય વ્યક્તિને? આનંદ ક્યારે હોય કે જ્યારે વ્યક્તિને, જેને કહેવાય ને કે કંઈક વસ્તુ જે હોય એ બીજી વ્યક્તિ એને કહે કે ના, તારી પાસે આ વસ્તુ બહુ સરસ છે, ત્યારે. તો અર્જુનના જે સગાવાલા છે એ દાખલા તરીકે આપણે ત્યાં પણ કંઈક તમે મોટું ઘર બનાવો અને તમારા મિત્રો, તમારા કુટુંબીઓ, તમારા સગાઓ આવીને કે હા, બહુ સરસ ઘર બનાવ્યું હો તમે, અને આમાં તમે આ કેવી રીતે કર્યું, પેલું કેવી રીતે કર્યું, જરા અમને કહેજો ને, રાઈટ? એવી રીતે કે ને. અથવા તો તમારો બાબો છે, એને બોર્ડમાં બહુ સારા એક્ઝામમાં માર્ક્સ આવ્યા, એ કેવી તૈયારી કરતો હતો, કહેજો ને. અને આવું જ્યારે બીજા કહે ત્યારે આનંદ થાય ને, હે ને? તો આવી રીતે અર્જુન કહે છે કે આ મારા સગા, મારા દાદા, મારા ગુરુ, મારા ભાઈઓ બધા મૃત્યુ પામશે, પછી મને તમે આખા વિશ્વનો રાજા પણ બનાવી દો તો શું ફાયદો, હે ને? પછી કહે છે કે પાપ લાગશે. જો પાપ પુણ્ય જે છે ને, જે ખરેખર જેણે શાસ્ત્રનો અભ્યાસ કર્યો હોય, જે ધાર્મિક હોય, એને પાપ પુણ્યની ખબર પડે. બાકી મોટા ભાગે લોકો તો શું માને, અરે ખાઓ પીઓ ને જલસા કરો ને, શું વિચારવાનું, પુણ્ય પાપ તો થયા કરે, હે ને? એટલે જે લોકો નથી લાંબુ જોઈ શકતા, એમને ખાલી દ્રષ્ટિ ટૂંકી હોય, એમને ના ખબર. પણ અર્જુન જે છે શોર્ટ સાઇટેડ નહોતા, વિઝનરી વ્યક્તિ હતા. એટલે કે પાપ લાગશે. પછી ચોથો પોઈન્ટ કે છે કૌટુંબિક પરંપરાઓ નાશ કેવી રીતે થાય? તો કે જ્યારે પુરુષોનો નાશ પામે, જ્યારે પુરુષ જે છે એ ઘરમાં ન હોય, તો જે નવી સંતતિ જે છે, બાળકો જે છે, એમને કોણ પરંપરા શીખવાડે? પિંડદાનની પ્રક્રિયા કોણ શીખવાડે? પિંડદાન બહુ મોટી, આપણી જે બધી શાસ્ત્રોમાં પ્રક્રિયાઓ છે એનું ખૂબ મહત્વ છે, આપણને ખબર નથી હોતી, હે ને? આપણે ચર્ચા સમય મળશે તો કરશું. તો એને કંટ્રોલ, એને ગાઈડન્સ કોણ આપે? મોટે ભાગે માતાજીઓ હોય, તો માતાજીઓ સ્નેહ આપી શકે છે, કારણ કે એમની જે લાગણીઓ છે મેક્સિમમ હોય છે, રાઈટ? અને પુરુષ જે છે તર્ક આપે છે અથવા તો જ્ઞાન આપે છે, રાઈટ? બંને આ રીતે બેલેન્સ થાય છે ને. ઘર સંસારનું રથ છે, એના બે પૈડા કેવી રીતે બેલેન્સ કરે કે એક જે છે ખૂબ સ્નેહ અને લાગણીથી બાંધે, અને બીજા જે છે, પિતા જે છે, તર્ક અને જ્ઞાનથી ગાઈડન્સ આપે. એટલે આંખો પણ મળે જોવા માટે અને પગ મળે દોડવા માટે, આ રીતે. તો જ્યારે પિતા ના હોય તો કે જ્ઞાન કોઈ નહીં આપે, અને ચોક્કસ પતન થશે. અને એ પતન થયેલી જે પ્રજા જે છે એ વર્ણસંકર પ્રજા, એટલે કે એ ક્યારેય પોતાના મનુષ્ય જીવનનું મહત્વ નહીં સમજે અને આધ્યાત્મિક નહીં બને. છેલ્લો કારણ છે એ આવતા અધ્યાયમાં કહેશે કે મને અનિર્ણાયકતા થાય છે.
તો આ રીતે અર્જુનજી જે છે એ લડવાની ના પાડે છે અને કૃષ્ણજીને કહે છે કે મને બહુ લડવામાં આનંદ નથી, તો મને તમે ગાઈડન્સ આપો. જો આ બહુ મોટી વાત છે. સાથે સાચી વ્યક્તિ હોવી અને એને પૂછી શકવું, પોતાનો પ્રોબ્લેમ કહી શકવું એ મોટી વાત છે. આ જ કારણો જે છે આપણા જીવનમાં પણ મહત્વના છે. આપણે આવતીકાલે જયારે રિકેપ કરશું ત્યારે એના વિશે વધારે ચર્ચા કરશું, પણ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આપણે અહીંયા આગળ આપણે આજની ચર્ચા પૂરી કરીએ છીએ. 9:17 એટલે કે 9 વાગ્યા ઉપર 17 મિનિટ થઈ છે. આપનો વધારે સમય લેવા માટે ક્ષમા ચાહું છું, પણ આજે શરૂઆતમાં જે ઓરિએન્ટેશન હતું એના કારણે સમય થોડો વધારે ગયો છે. આવતીકાલથી આપણે જે છે કે પહેલા જ ચેપ્ટરથી આપણે મતલબ કે ચેપ્ટરની ચર્ચાથી જ ચાલુ કરીશું. એટલે આપણે એવી રીતે પ્રયત્ન કરીશું કે આપણે સમયસર ચર્ચા પૂરી કરીએ, જેથી કરીને આપણે તમારો સમય પણ જે છે એને મેનેજ કરી શકીએ. આપ સર્વ જોડાવ્યા અહીંયા આગળ, એના માટે હું હૃદયપૂર્વક આપ સર્વનો આભારી છું. કારણ કે આ જે ચર્ચા જે છે એ બેચ પ્રતિ બેચ ત્યારે જ ચાલી શકે જ્યારે બોલવા વાળા, સાંભળવા વાળા બંનેનો સહયોગ હોય. અને આપ સૌ એમાં પધાર્યા છો ભગવદ્ ગીતાની આ ચર્ચામાં. એ ખરેખર તમારી આધ્યાત્મિક જિજ્ઞાસા બતાવે છે. અને આવી આધ્યાત્મિક જિજ્ઞાસા બધાની નથી હોતી. જેના કર્મો સારા હોય, પુણ્ય કર્મો હોય, એને જ આવી જિજ્ઞાસા ભગવાન આપે છે. આ મોટો આશીર્વાદ છે આવી જિજ્ઞાસા હોવી. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર મંગલુરુ તરફથી એકચ્યુઅલી આજે જે કંઈ પણ મિસમેનેજમેન્ટ થયું, લિંક ન થઈ અને તમે મે બી બીજા ક્લાસીસમાં જોઈન થયા, બીજા ક્લાસીસ વાળા અહીંયા જોઈન થયા, એના માટે હું હૃદયપૂર્વક ક્ષમા માંગુ છું. અને હું તમને ખાતરી આપું છું કે આ ફરીથી નહીં થાય અને અમે જરૂર સેવામાં સુધારો કરીશું. ઇનફેક્ટ 30 બેચથી જ ચાલ્યું આવે છે, ક્યારે આવું નથી થયું. ધીસ ઇઝ આપણે મેં એની ચોક્કસ તપાસ કરીને પ્રોપરલી સેટ કરી દેશું. અમારી સાથે જે વોલેન્ટિયર્સ જોડાયેલા છે એ બધા જ જેને કહેવાય કે પોતાના તન મન ધનથી અહીંયા આગળ સાથ આપી રહ્યા છે. જૂના પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે મારા વડીલો જેવા, એમને પણ મારા અંતરકરણપૂર્વકના આભાર અને પ્રણામ છે. આપણે જરૂર સાથે સાથે આ ભગવદ્ ગીતાને સમજવાની યાત્રાને વધારે ને વધારે રસવાળી કરીએ, એક્સાઇટમેન્ટવાળી કરીએ અને રોજ નવું કંઈક આપણને જાણવા અને શીખવા મળે એવો આપણો પ્રયત્ન રહેશે.